Welcome students. In the last lecture we have discussed about the decision making process. એટલે કે ડિસિઝન મેકિંગની પ્રોસેસના સ્ટેપ જોયા હતા અને એની પહેલાંના વિડીયોમાં કેરેક્ટરિસ્ટિક્સ ઓફ ડિસિઝન મેકિંગ એન્ડ ડેફિનેશન ઓફ ધી ડિસિઝન મેકિંગ. સો ઇન ધીસ વિડીયો વી વિલ ડિસ્કસ અબાઉટ ધી રેશનલ ડિસિઝન. એટલે કે વોટ ઇઝ રેશનલ ડિસિઝન, રેશનલ ડિસિઝનનો કોન્સેપ્ટ, એની લિમિટેશન, રેશનલ ડિસિઝન શું છે, શા માટે લેવામાં આવે છે તે જોઈએ. An important feature of decision making is that the decision making is an intellectual process. એટલે કે decision making છે એ intellectual process છે, એટલે કે તર્કબદ્ધ પ્રોસેસ છે. intellectual એટલે કે તાર્કિક, તર્કબદ્ધ. The decision that are made in the business must be rational or rational. એટલે કે ડિસિઝન જે બિઝનેસમાં લેવામાં આવે છે એ રેશનલ ઓર રેશનલ છે તે અહીંયા આવશે ઇન્ટેલેક્ચ્યુઅલ, એટલે કે રેશનલ અને ઇન્ટેલેક્ચ્યુઅલ હોવા જોઈએ. The best objective of the unit can be achieved only if the decision are rational. એટલે કે the set objective of the unit can be achieved. એટલે કે યુનિટે જે ઓબ્જેક્ટિવ સેટ કરેલો છે એ શેના દ્વારા અચીવ કરી શકાય છે? તો કે ડિસિઝન આર રેશનલ. એટલે કે ડિસિઝન છે એ જો બુદ્ધિગમ્ય હોય, ઇન્ટેલેક્ચ્યુઅલ એટલે કે તર્કબદ્ધ રીતે લીધેલા હોય તો જ તમે સેટ ઓબ્જેક્ટિવ અચીવ કરી શકો છો. The rationality of the decision is to make a decision that leads the system toward the achieving a satisfactory outcome with the ultimate objective of the system in a mind. એટલે કે રેશનાલિટી ઓફ ધી ડિસિઝન એટલે કે ડિસિઝન મેકિંગ છે એની રેશનલ ડિસિઝન છે એની ડેફિનેશન આપી છે કે શું છે? તો કે ટુ મેક ધ ડિસિઝન ધેટ લીડ ટુ ધ સિસ્ટમ ટુવાર્ડ ધ અચીવિંગ અ સેટિસ્ફેક્ટરી આઉટકમ. એટલે કે લીડ ટુ ધ સિસ્ટમ એટલે કે સિસ્ટમને દોરી જાય છે. શેની દ્વારા? તો કે સેટિસ્ફેક્ટરી આઉટકમ મેળવવા માટે સિસ્ટમને દોરી જાય છે. વિથ ધ અલ્ટિમેટ ઓબ્જેક્ટિવ ઓફ ધી સિસ્ટમ ઇન અ માઇન્ડ. એટલે કે જે સિસ્ટમનો ઓબ્જેક્ટિવ છે, સિસ્ટમ મીન્સ ઓર્ગેનાઇઝેશન આવશે અહીંયા. ઓર્ગેનાઇઝેશનનો જે ઓબ્જેક્ટિવ છે એ અચીવ કરવા માટે જે રેશનલ ડિસિઝન છે એ દોરી જાય છે. લીડ ટુ વાર્ડ એટલે કે દોરી જાય છે એને રેશનલ ડિસિઝન કહેવાય. ઇન શોર્ટ તમને સિમ્પલ વર્ડમાં કહું તો રેશનલ ડિસિઝન મીન્સ જે તમે ડિસિઝન લ્યો છો એ ઓર્ગેનાઇઝેશનનો જે ગોલ છે અચીવ કરવામાં યુઝફુલ થાય. ઓર્ગેનાઇઝેશનનો જે ગોલ છે એ ઇઝીલી અચીવ કરી શકાય તો એને રેશનલ ડિસિઝન કહેવાય. ઇન શોર્ટ હ્યુમન બીંગ હેવ અ બ્રેઇન, ઇમેજિનેશન, મેમરીઝ. સો એલિમેન્ટ ઓફ રેશનાલિટી ઇઝ ઇન્વોલ્વ ઇન અ ડિસિઝન મેકિંગ. એટલે કે હ્યુમન બીંગ છે એને બ્રેઇન એટલે કે મગજ છે, ઇમેજિનેશન એટલે કે એની વિચાર શક્તિ, પછી એની પાસે મેમરી એટલે કે એની યાદશક્તિ છે. તેથી જે ડિસિઝન લેવામાં આવે છે કેવા હોવા જોઈએ? તો કે રેશનલ હોવા જોઈએ. હવે એની નીચે અમુક પોઈન્ટ્સ આપ્યા છે કે જે ડિસિઝન લેવા માટે. ઇટ ઇઝ અ રેશનલ ડીલ્સ વિથ ધ હ્યુમન ઇન્ટેલેક્ટ. ઇટ ઇઝ ધ પ્રોડક્ટ ઓફ ધ હ્યુમન બ્રેઇન. એટલે કે શેની સાથે રિલેટેડ છે? તો કે હ્યુમન સાથે રિલેટેડ છે અને પ્રોડક્ટ ઓફ ધ હ્યુમન બ્રેઇન એટલે કે ડિસિઝન હ્યુમન જ લેવાના છે એટલે હ્યુમન બ્રેઇનની પ્રોડક્ટ છે, એટલે કે માનવીના મગજની પેદાશ છે. ડિસિઝન મેકર એક્સપ્લોર ધ વેરિયસ ઓપ્શન, કન્સિડર ધ સેવરલ ડિફરન્ટ ઓપ્શન. એટલે કે ડિસિઝન મેકર શું કરે છે? તો કે વેરિયસ ઓપ્શન છે એમાંથી બેસ્ટ ઓપ્શન છે એ સિલેક્ટ કરે છે. ઇવેલ્યુએટ ધ ઓલ સચ ઓપ્શન એન્ડ ચૂઝ ધ બેસ્ટ ઓપ્શન. એટલે કે જેટલા ઓપ્શન છે એમની પાસે ડિસિઝન લેવા માટે એ બધા જ ઓપ્શન ઇવેલ્યુએટ કરે છે અને બેસ્ટ ઓપ્શન સિલેક્ટ કરે છે. ઇન શોર્ટ આ પોઈન્ટ્સ એને જે આપ્યા છે આપણે ડિસિઝન મેકિંગની પ્રોસેસમાં સ્ટડી કર્યા તે જ છે. હવે આમાં આપણે અગાઉ એક્ઝામ્પલ જોયું જ હતું કે ભાઈ એને કેપિટલ રાઇઝ કરવી છે તો એની પાસે ઘણા ઓપ્શન છે. ઇક્વિટી શેર છે, પ્રેફરન્સ શેર છે, ડિબેન્ચર છે, ગવર્મેન્ટ હેલ્પ છે, આ બધા ઘણા ઓપ્શન છે, બેંક લોન, આ બધા. તો આમાંથી એક ઓપ્શન સિલેક્ટ કરે તો એને રેશનલ ડિસિઝન કહેવાય. રેશનલ ડિસિઝન અચીવ ધ ઓબ્જેક્ટિવ ઓફ ધી સિસ્ટમ. એટલે કે રેશનલ ડિસિઝન છે વ્યવસ્થા તંત્ર, સિસ્ટમ મીન્સ ઓર્ગેનાઇઝેશનના ઓબ્જેક્ટિવ અચીવ કરી શકે છે. The rationality of the decision shows that the decision should be made in some way or not a take it way. એટલે કે રેશનાલિટી છે એના દ્વારા ડિસિઝન જે લ્યો છો એ તર્કબદ્ધ રીતે લઈ શકાય છે, સારી રીતે લઈ શકાય છે. ઇટ ઇઝ એક્સેપ્ટેબલ ધેટ ધ ડિસિઝન શુડ બી રેશનલ બટ નોટ ઓલ ડિસિઝન અચીવ ધ ઓબ્જેક્ટિવ. એટલે કે તમે એવું એક્સેપ્ટ કરો કે ભાઈ ડિસિઝન છે એ લીધા એ રેશનલ છે, પરંતુ ઓલ ડિસિઝન અચીવ નોટ ઓબ્જેક્ટિવ. એટલે કે જેટલા બધા ડિસિઝન લ્યો છો તમે, રેશનલ ડિસિઝન લ્યો છો તો બધા રેશનલ ડિસિઝન છે ઓલ ડિસિઝન આર નોટ યુઝફુલ ફોર ધી અચીવ ધ
ઓબ્જેક્ટિવ. સો નોટ ઓલ ડિસિઝન આર કમ્પ્લીટલી રેશનલ. એટલે કે બધા જ ડિસિઝન છે કમ્પ્લીટલી રેશનલ હોતા, બુદ્ધિગમ્ય હોતા નથી. બિકોઝ ધ રેશનાલિટી ઇઝ અ લિમિટેડ. એટલે કે બુદ્ધિગમ્યતા કેવી છે તો કે લિમિટેડ છે. નોબેલ લ્યુબ્રેટ હર્બર્ટ સિમોન સેડ. એટલે કે હર્બર્ટ સિમોન છે એવું કહે છે કે ધેટ હ્યુમન નોલેજ એન્ડ એબિલિટી ઓલ્સો હેવ ધ લિમિટેશન. સો ધેર ઇઝ અ નો નીડ ટુ એઝ્યુમ ધ ઓલ ડિસિઝન આર સક્સેસફુલ એન્ડ અચીવેબલ. એટલે કે આ છે એવું કહે છે કે હ્યુમન છે એનું નોલેજ કેવું હોય અને એની એબિલિટી કેવી હોય તો કે એને લિમિટેશન હોય. તેથી જેટલા ડિસિઝન લે છે એ બધા સક્સેસફુલ અને એના દ્વારા ગોલ અચીવ થઈ શકે એવા હોય એવું જરૂરી નથી. બિકોઝ એનું નોલેજ એન્ડ એબિલિટી આર લિમિટેડ. ધ રેશનલ ફોર મોસ્ટ ડિસિઝન ઇઝ અ લિમિટેડ. હર્બર્ટ સિમોન કોલ્સ ધ લિમિટેડ ઓફ ધ રેશનાલિટી. ધીસ ડઝ નોટ મેક ધ અચીવિંગ ધ ઓપ્ટિમમ ગોલ પોઝિટિવ. એટલે કે ડિસિઝન છે એમાં લિમિટેશન હોય, તેથી ઓપ્ટિમમ ગોલ અચીવ થઈ શકતો નથી. ડિસિઝન મેકર એઝ અ સમ પર્સનલ લિમિટેશન. એટલે કે ડિસિઝન મેકર એટલે કે જે વ્યક્તિ ડિસિઝન લે છે, ડિસિઝન મેકર છે એને પણ પોતાની પર્સનલ લિમિટેશન હોય. શું હોય તો કે ધેર આર લિમિટ્સ ટુ ટાઈમ, નોલેજ, એનર્જી, સ્કિલ્સ ઓર અધર ફેક્ટર. એટલે કે એની પાસે ટાઈમ ન હોય, પૂરતું નોલેજ ન હોય ડિસિઝન મેકર પાસે, એનર્જી ન હોય, એની પાસે ડિસિઝન લેવા માટેની સ્કિલ ન હોય. તો આ બધું છે ને ઇફેક્ટ કરે છે. સો ધેટ ધ સેટિસ્ફેક્ટરી રિઝલ્ટ ઓફ ધી ડિસિઝન કેન નોટ બી ઓપ્ટેન. એટલે કે ડિસિઝન છે સેટિસ્ફેક્ટરી ઓપ્ટેન થતું નથી. કુન્ઝ એન્ડ ઓડોનેલ કોલ સર્ટેન ફેક્ટર્સ એન્ડ ન્યુમેરિકલ ફેક્ટર રાધર ધેન લિમિટિંગ. ધે સ્ટેટ ધ ફોકસ શુડ બી ઓન ધી ફેક્ટર. એટલે કે કુન્ઝ ને ઓડોનેલ છે એવું કહે છે કે અમુક ફેક્ટર છે એ પણ ડિસિઝન મેકિંગને અસર કરતા હોય. તેથી આ ફેક્ટર છે એ ખબર હોવી જોઈએ કે ભાઈ કયા ફેક્ટર અસર કરે છે. ફોર એક્ઝામ્પલ, ધ લિમિટિંગ ફેક્ટર ફોર અ કંપની લુકિંગ ટુ ગ્રો ઓફ ધી બિઝનેસ ઇઝ ધ એક્વિઝિશન ઓફ ધી કેપિટલ. હવે આમાં એક્ઝામ્પલમાં એવું કહેવા માંગે છે કે ધ લિમિટિંગ ફેક્ટર કંપની લુકિંગ ધ ગ્રો ઓફ ધી બિઝનેસ શું છે તો કે એક્વિઝિશન ઓફ ધી કેપિટલ. એટલે કે જો કંપનીને ગ્રોથ કરવો હોય તો એનું લિમિટેશન ફેક્ટર કયું છે તો કે એક્વિઝિશન ઓફ ધી કેપિટલ. એટલે કે કેપિટલ એને મેળવવી જ પડે. તો તમે જ્યારે ડિસિઝન લ્યો છો કે તમારે કંપનીનો ગ્રોથ કરવો છે, કંપનીને ડેવલપ કરવી છે, તો ત્યારે તમને ખબર હોવી જોઈએ કે કેપિટલ છે એક્વાયર કરવી પડશે, રેઇઝ કરવી પડશે, તો જ કંપનીનો ગ્રોથ થશે. ઇન શોર્ટ, રેશનલ ડિસિઝન મીન્સ ઓર્ગેનાઇઝેશનનો જે ગોલ છે, ઓર્ગેનાઇઝેશનનો જે હેતુ છે એ અચીવ કરવા માટે જે ડિસિઝન યુઝફુલ થાય, ઇઝીલી જેના દ્વારા ગોલ અચીવ કરી શકાય તેને રેશનલ ડિસિઝન કહેવાય. હવે આપણે જોઈએ લિમિટેશન્સ ઓફ રેશનલ ડિસિઝન. એટલે કે અમુક એની લિમિટેશન્સ એટલે કે મર્યાદા પણ છે. લિમિટેડ નોલેજ, ઇન્ફોર્મેશન એન્ડ એક્સપિરિયન્સ. ઇન શોર્ટ હું તમને આ શોર્ટમાં સમજાવી દઉં તો કે જે ડિસિઝન મેકર છે એની પાસે પૂરતું નોલેજ ન હોય, નોલેજ લિમિટેડ હોય કારણ કે એ હ્યુમન છે. ઇન્ફોર્મેશન અને ડિસિઝન લેવા માટે એનો કોઈ એક્સપિરિયન્સ ન હોય પાસ્ટનો, તો પછી ડિસિઝન છે એ રેશનલ હોતા નથી. ઇમ્પોર્ટન્ટ ફીચર ઓફ ડિસિઝન ઇઝ અ રેશનાલિટી ઇઝ ધેટ ધ ડિસિઝન મેકર શુડ હેવ ટુ કમ્પ્લીટ નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન રિક્વાયર્ડ ફોર ઇટ. એટલે કે કીધું જો એવું જ કીધું કે ભાઈ કમ્પ્લીટ નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન એની પાસે હોવી જોઈએ. બટ ઇટ ઇઝ નોટ પોસિબલ ફોર ધી ડિસિઝન મેકર ટુ હેવ ધ નેસેસરી નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન અબાઉટ ધી એવરીથિંગ. બટ એવું પોસિબલ નથી કે ભાઈ જે ડિસિઝન મેકર છે એની પાસે બધું જ એટલે કે એવરીથિંગ નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન અબાઉટ ધી એવરીથિંગ. એટલે કે બધી જ નેસેસરી ઇન્ફોર્મેશન એન્ડ નોલેજ હોય. હેન્સ ધ ઇફેક્ટ ઓફ ધી રેશનાલિટી ઓફ ધી ડિસિઝન ડિક્રીઝિસ. એટલે કે રેશનાલિટી ઓફ ધી ડિસિઝન છે એ ડિક્રીઝિસ થાય છે, ડિસિઝનની રેશનાલિટી ઘટે છે. નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન આર નેસેસરી ઇન પ્રોબ્લેમ સોલ્વિંગ, ઇન ધ ઇન્ટરપ્રિટેશન ઓફ ધી ઇન્ફોર્મેશન, ઇન ધ સર્ચ ફોર અલ્ટરનેટિવ, ઇન ધ ચોઇસ ઓફ ધી ઓપ્શન. નોલેજ એન્ડ ઇન્ફોર્મેશન જરૂરી છે શેના માટે તો કે પ્રોબ્લેમ સોલ્વિંગ માટે, ઇન્ટરપ્રિટેશન માટે, સર્ચ ફોર ધી અલ્ટરનેટિવ, ચોઇસ ઓફ ધી અલ્ટરનેટિવ. આ બધું તમે ક્યારે કરી શકો, આખી ડિસિઝન મેકિંગની પ્રોસેસ ક્યારે કરી શકો તો કે તેનું તમારી પાસે નોલેજ હોય. બટ ઇટ ઇઝ અ ઇમ્પરફેક્શન મેડ ડિફિકલ્ટ ટુ મેક ધ રેશનલ ડિસિઝન. એટલે કે જો લિમિટેડ નોલેજ હોય, ઇન્ફોર્મેશન પૂરી ન હોય, એક્સપિરિયન્સ ઓછો હોય તો છે ડિસિઝનની રેશનલ ઘટે છે એટલે કે ડિક્રીઝ થાય છે રેશનાલિટી. બીજું અનસર્ટેન એઝમ્પશન.
હવે ડિસિઝન તમે લ્યો છો એ ફ્યુચર માટે લ્યો છો, ફ્યુચર માટે પ્રેઝન્ટમાં લ્યો છો, એટલે કે તમે એની એક અમુક એઝમ્પશન કરવાનું. તો એઝમ્પશન કેવી હોય? અનસર્ટેન પણ હોઈ શકે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ કે તમે એવું ડિસાઇડ કર્યું કે ફ્યુચરમાં છે તમારું 20% સેલ્સ ઇન્ક્રીઝ કરવું, એવી એઝમ્પશન કરી છે. એવી એઝમ્પશન કરીને ડિસિઝન પણ લઈ લીધું કે ઇન્ક્રીઝ થશે જ, પરંતુ ફ્યુચરમાં 20% સેલ ઇન્ક્રીઝ ન થાય, એટલે કે અનસર્ટેન એઝમ્પશન છે. ડિસિઝન આર મેડ ઇન અ પ્રેઝન્ટ એન્ડ સચ રિઝલ્ટ ઇઝ અચીવિંગ ઇન અ ફ્યુચર. મેં તમને કીધું એમ કે ભાઈ પ્રેઝન્ટમાં લેવામાં આવે છે, રિઝલ્ટ ફ્યુચરમાં મળે. સમ એઝમ્પશન હેવ ટુ બી મેડ અબાઉટ ધી કોન્સિક્વન્સીસ ઓફ ધી ઓપ્શન વિચ ઇઝ અ બોર્ન આઉટ ઓફ ધી એક્સપિરિયન્સ. એટલે કે સમ એઝમ્પશન છે એ એક્સપિરિયન્સ પરથી બોર્ન થાય છે. ઇટ ઇઝ અ ડિફિકલ્ટ ટુ સે સચ એઝમ્પશન વિલ ધ 100% ટ્રુ. એટલે કે આવું કેવું ડિફિકલ્ટ છે કે ભાઈ બધી એઝમ્પશન છે 100% ટ્રુ જ હશે, આ ડિફિકલ્ટ છે. ફોર એક્ઝામ્પલ, ડિસિઝન મેડ વિથ ધ એઝમ્પશન ધેટ સેલ્સ વિલ ઇન્ક્રીઝ ધ 20%. If these predictions do not come true, then it affects the decision rationality and reduce its effectiveness. એટલે કે એવું કીધું છે કે ભાઈ 20% સેલ્સ ઇન્ક્રીઝ થશે એવું ડિસિઝન લઈ લીધું છે, તો ધીસ ઇઝ નોટ ટ્રુ 100%. સો ધ ડિસિઝનની રેશનાલિટી પણ ઘટે છે અને ઇફેક્ટિવનેસ પણ રિડ્યુસ થાય છે. ઇન શોર્ટ, જે એઝમ્પશન કરી હોય 100% ટ્રુ હોતી નથી. ઇમ્પેક્ટ ઓફ હ્યુમન ફેક્ટર. હવે અલ્ટિમેટલી ડિસિઝન તો કોને લેવાનું છે? હ્યુમનને જ લેવાનું. તો હ્યુમનની પણ ઘણી લિમિટેશન્સ હોય છે. મેનેજમેન્ટ ડિસિઝન આર મેડ બાય ધી હ્યુમન બિંગ. ડિસિઝન ઇન્ફ્લુઅન્સ બાય ધી મેની હ્યુમન ફેક્ટર. ધ મોડરેટર પોઈન્ટ વ્યૂ જસ્ટિફાય ધ ડિસિઝન એન્ડ ધ અધર મોડરેટર ઓલ્સો કન્સિડર inappropriate. Evaluating the option make the personal interest important. The basis of the moderator contributes significance to the decision making. Thus, the such human factor prevent the decision from becoming the fully rational. ઇન શોર્ટ એવું કહેવા માંગે છે કે ભાઈ ડિસિઝન છે એ શેના પર ડિપેન્ડ છે? તો કે હ્યુમન પર ડિપેન્ડ કરે છે. અહીંયા મોડરેટર મીન્સ શું થાય? તો કે જે સંચાલક છે એને મોડરેટર કીધું છે, એટલે કે જે મોનિટર કરતો હોય તે સંચાલક. હવે તમે તેને ડિસિઝન મેકર પણ કહી શકો, એને મોડરેટર કીધું ત્યાં તમે મેનેજર પણ કહી શકો. કે એના પોઈન્ટ ઓફ વ્યૂથી શું છે? તો કે એક મોડરેટરનો પોઈન્ટ ઓફ વ્યૂ છે એ બીજા મોડરેટર એટલે કે બીજા મેનેજરનો બંનેનો સરખો હોતો નથી. હવે બે કે તેથી વધુ મેનેજર છે એ ડિસિઝન લેતા હોય તો બંનેના પોઈન્ટ્સ ઓફ વ્યૂ સેમ હોતા નથી. જેથી કરીને ઓપ્શન હોય તો બંને છે એ ડિફરન્ટ ઓપ્શન પણ સિલેક્ટ કરવાના, જેથી છે એ ડિસિઝનની રેશનાલિટી ઘટે છે. એના પછી લિમિટેડ અલ્ટરનેટિવ. હવે સર્ચ ફોર ધી અલ્ટરનેટિવ ઇઝ એન ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ ઓફ ધી ડિસિઝન મેકિંગ પ્રોસેસ. કે અલ્ટરનેટિવ સર્ચ કરવા એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓલ ઇટ્સ ઓપ્શન હેવ ટુ બી ધ ઇવેલ્યુએટેડ વાઇલ મેકિંગ એન ઇમ્પોર્ટન્ટ ડિસિઝન. બટ ઇફ ધ ડિસિઝન મેક્સ નોલેજ એન્ડ એક્સપિરિયન્સ ઇઝ અ લિમિટેડ ધેન ધ ઓપ્શન આર ઓલ્સો લિમિટેડ. એટલે કે જે ડિસિઝન મેકર્સ છે એનું નોલેજ અને એક્સપિરિયન્સ છે લિમિટેડ હોય તો પછી એની પાસે અલ્ટરનેટિવ પણ લિમિટેડ જ હોવાના. ધ મોર ઓપ્શન ધ ગ્રેટર ધ ચોઇસ. એટલે કે જો તમારી પાસે મોર ઓપ્શન હોય તો ચોઇસ પણ વધારે હોય, અને લેસ ઓપ્શન હોય તો મોર લિમિટેડ ધ ચોઇસ. એટલે કે ઓપ્શન ઓછા હોય તો પછી ડિસિઝનની રેશનાલિટી ઘટી જાય છે. ધ ડિસિઝન મેડ ડ્યુ ટુ ધ નોલેજ ઓફ લિમિટેડ ઓપ્શન આર લેસ રેશનલ ઓર ઇન્ટેલેક્ચ્યુઅલ. અહીંયા ઇન્ટેલેક્ચ્યુઅલ આવશે કે જે ડિસિઝન મેડ ધ ડ્યુ ટુ ધ નોલેજ ઓફ લિમિટેડ. એટલે કે લિમિટેડ નોલેજ હોય ને તેના દ્વારા જે ડિસિઝન લેવામાં આવે છે તો એ લેસ રેશનલ ઓર ઇન્ટેલેક્ચ્યુઅલ હોય, એટલે કે બહુ રેશનલ હોતા નથી. એના પછીનું ઇમ્પેક્ટ ઓફ ધી એન્વાયરમેન્ટલ ફેક્ટર. there are some important changes in the external environment. For example, market competition, consumer behavior, government policy, monetary policy, etc. These environmental factors out of control, which reduce the rationality of the decision. હવે જે એન્વાયરમેન્ટલ ફેક્ટર છે એ આઉટ ઓફ કંટ્રોલ હોય. હવે માર્કેટમાં કન્ડિશન, માર્કેટની કોમ્પિટિશન, ક્યારે કોમ્પિટિટર્સ આવશે એ નક્કી ન હોય. કન્ઝ્યુમરની ફેશન, ટ્રેન્ડ્સ, ચોઇસ ક્યારે ચેન્જ થઈ જાય એ પણ ફિક્સ ન હોય. ગવર્મેન્ટ પોલિસી પણ ફિક્સ ન હોય. મોનેટરી પોલિસી એટલે કે નાણાકીય નીતિ પણ ગવર્મેન્ટની ફિક્સ ન હોય. તો આ બધા એક્સટર્નલ ફેક્ટર છે કે આઉટ ઓફ કંટ્રોલ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન, એટલે કે ઓર્ગેનાઇઝેશનના કંટ્રોલમાં હોતા નથી, જેના કારણે રેશનાલિટી છે એ રિડ્યુસ થવાની. પછી કોન્ફ્લિક્ટ ધ ઓબ્જેક્ટિવ. The objective of this system touch the entire system, which the objective of the individual employee are personal. એટલે કે પર્સનલ છે, ઇન્ડિવિડ્યુઅલ ઓબ્જેક્ટિવ છે
અને ઓર્ગેનાઇઝેશનના ઓબ્જેક્ટિવ છે. બંને ઓબ્જેક્ટિવ વચ્ચે કોન્ફ્લિક્ટ થઈ શકે છે. ધેર સીમ્સ ટુ બી ધ contradiction between such objective and the decision making is a combination of the management and personal objective. એટલે કે મેનેજમેન્ટનો ઓબ્જેક્ટિવ અને જે ઇન્ડિવિડ્યુઅલ ઓબ્જેક્ટિવ છે કે જે એમ્પ્લોયીના કે જે ભાઈ મેનેજરના, એ બંને વચ્ચે કોન્ફ્લિક્ટ પણ થઈ શકે છે. ધેન ડિસિઝન મેડ ટુ કમ્પ્લીટ ઇટ લિમિટ ધ રેશનાલિટી ઓફ ધી ડિસિઝન. એટલે કે રેશનાલિટી ઓફ ધી ડિસિઝનની લિમિટેશન છે કે ભાઈ કોન્ફ્લિક્ટ થઈ શકે છે ડિફરન્ટ ઓબ્જેક્ટિવની વચ્ચે. ડિફિકલ્ટી ઓફ ધી ઓપ્ટિમમ સોલ્યુશન. ઓફિશિયલ ફાઇન્ડ ધ ઓપ્ટિમલ સોલ્યુશન ટુ ધ પ્રોબ્લેમ બાય મેકિંગ અ ડિસિઝન. ઓપ્ટિમલ સોલ્યુશન એટલે ઇષ્ટતમ ઉકેલ, જે આપણે ગુજરાતીમાં કહીએ તો કે ઇષ્ટતમ ઉકેલ તમે પ્રેઝન્ટમાં કરી નાખ્યો, ઓપ્ટિમલ સોલ્યુશન ડિસિઝન મેકિંગનું કરી નાખ્યું હોય, પરંતુ ફ્યુચરમાં છે ઓપ્ટિમલ સોલ્યુશન એવું એનું ન પણ હોય, એનાથી કંઈક ડિફરન્ટ પણ હોય. ઇન પ્રેક્ટિસ ઇટ ઇઝ અ ફેલ્ડ ધેટ ટુડે ઓપ્ટિમલ સોલ્યુશન મે નોટ બી ટુમોરો ઓપ્ટિમલ સોલ્યુશન. જો એવું જ કહે છે કે ભાઈ ટુડેનું તમે જે સોલ્યુશન લીધું છે એ ટુમોરોનું તે સોલ્યુશન ન પણ હોય. બિકોઝ ધ ઓપ્ટિમલ સોલ્યુશન ઇઝ અ રિલેટિવ કોન્સેપ્ટ ધેટ ધ હિન્ડર ધ રેશનાલિટી ઓફ ધી ડિસિઝન. એટલે કે જે ઓપ્ટિમલ સોલ્યુશન છે એ રેશનાલિટી ઓફ ધી ડિસિઝન છે એ રિડ્યુસ કરે છે. કોન્સેપ્ટ ધેટ રિડ્યુસ, અહીંયા રિડ્યુસ આવશે, ધેટ રિડ્યુસ ધ રેશનાલિટી ઓફ ધી ડિસિઝન. એટલે કે જે ડિફિકલ્ટી ઓફ ધી ઓપ્ટિમલ સોલ્યુશન, તમે પ્રેઝન્ટમાં જે ડિસિઝન લઈ લ્યો છો તે ફ્યુચરમાં તેવું ન પણ હોય. તો આ પણ એની એક લિમિટેશન્સ છે. લેક ઓફ ધી ઇન્ફોર્મેશન ઓર interrelationships between the different department and employee are very useful in the management. એટલે કે ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ છે એના વચ્ચે ઇન્ટરરિલેશનશીપ સારા હોવા જોઈએ. હવે એ છે એમાં ખામીયુક્ત હોય, લેક હોય, તો પછી ડિસિઝન છે રેશનલ હોતા નથી. ઇટ ઇઝ એસેન્શિયલ ટુ બી અવેર સચ interrelationship when making the decision, but the expectation the decision maker should have full knowledge of this to high. Lack of the information limits the rationality of the decision. એટલે ઇન શોર્ટ એવું કહેવા માંગે છે કે ભાઈ જે ઇન્ટરરિલેશનશીપ છે એ ડિસિઝન લેવા માટે યુઝફુલ છે, જેથી એમ્પ્લોયી એન્ડ ઓર્ગેનાઇઝેશનના જે ઇન્ટરરિલેશનશીપ છે એ સારા હોવા જોઈએ. હવે લેક ઓફ ધી ઇન્ટરરિલેશનશીપ હોય તો રેશનાલિટી છે એ ડિસિઝનની ઘટે છે, રિડ્યુસ થાય છે. ડિસએડવાન્ટેજીસ ઓફ ધી ઇન્ફોર્મલ કોમ્યુનિકેશન. ઇફેક્ટિવ ઇન્ફોર્મલ કોમ્યુનિકેશન સિસ્ટમ is an the indispensable condition in decision making. If the system of the information communication about the decision that consequence is ineffective, then the rationality of the decision decreases. In disadvantages of the informal communication, એટલે કે કોમ્યુનિકેશન છે પ્રોપર ન હોય. ડિસએડવાન્ટેજીસ એટલે કે પ્રોપર કોમ્યુનિકેશન ન હોય તો પણ રેશનાલિટી ઓફ ધી ડિસિઝન ડિક્રીઝ થાય છે. એટલે કે જેની સાથે તમે ડિફરન્ટ ડિપાર્ટમેન્ટ, એમાં જુદા જુદા જે એમ્પ્લોયી છે એનો વ્યૂ પણ હોવો જોઈએ, પછી મેનેજરનો વ્યૂ પણ હોવો જોઈએ, જે મેઇન છે એના વ્યૂ પણ હોવા છે. ઇન શોર્ટ, જેટલું જેટલા એમ્પ્લોયી વર્ક કરે છે, જે કોઈ પણ પર્સોનેલ વર્ક કરે છે ઓર્ગેનાઇઝેશનમાં, એ બધાના વ્યૂ હોવા જોઈએ, એ બધા સાથે કોમ્યુનિકેટ થઈને ડિસિઝન લીધેલું હોવું જોઈએ. જો ડિસિઝન છે એ કોમ્યુનિકેશન કર્યા વગર જ લીધેલું હોય તો એની રેશનાલિટી ડિક્રીઝ થાય છે. પછી ઇમ્પ્રોપર ટાઈમિંગ. નોટ ઓનલી સાઉન્ડ જજમેન્ટ બટ ઇઝ અલર્ટનેસ એન્ડ ડેડિકેશન ટુ આર મોસ્ટ રિક્વાયર્ડ. ડિસિઝન આર લેસ રેશનલ ઇફ નોટ ટેકન એટ અ રાઇટ ટાઈમ. એટલે કે ડિસિઝનની જજમેન્ટ છે એ ખાલી જરૂરી નથી, પરંતુ એ કેવી રીતે લેવામાં આવે છે, કયા ટાઈમે લેવામાં આવે છે તે પણ જરૂરી છે. એટલે કે પ્રોપર ટાઈમે લેવામાં આવેલું હોવું જોઈએ. હવે હું તમને એમાં એક્ઝામ્પલ આપું કે ભાઈ માર્કેટમાં છે અચાનક કોમ્પિટિટર્સ આવે તો તમે જે પ્રોડક્ટનું પ્રોડક્શન કરતા હોય એવી જ સેમ પ્રોડક્ટ એ પ્રોડક્ટ કરે, એનાથી સેજ હાઈ ક્વોલિટીવાળી પણ પ્રોડક્ટ ક્રિએટ કરે, તો પછી તમારે ત્યાં ઇન્સ્ટન્ટલી ડિસિઝન લેવું પડે કે ભાઈ એનાથી ડિફરન્ટ પ્રોડક્ટ કઈ રીતે પ્રોડક્શન કરવું અને કઈ રીતે કસ્ટમરને અટ્રેક્ટ કરવા. તો ત્યાં તમારે ઇન્સ્ટન્ટલી ડિસિઝન લેવું પડે. સો ધ ડિસિઝન છે એ પ્રોપર ટાઈમે પણ હોવા જોઈએ. ઇમ્પ્રોપર ટાઈમિંગ હોય તો પણ ડિસિઝન છે ઇફેક્ટિવ રહેતા નથી. તો આ હતી રેશનલ ડિસિઝનની 10 લિમિટેશન. તો આજના વિડીયોમાં આપણે રેશનલ ડિસિઝન શું છે, ઇન શોર્ટ રેશનલ ડિસિઝન એટલે કે તમે જે ડિસિઝન લ્યો છો એ ડિસિઝન છે બુદ્ધિગમ્ય અને ઇન્ટેલેક્ચ્યુઅલ હોવા જોઈએ. એટલે કે રેશનલ એન્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ હોવા જોઈએ. રેશનલ ડિસિઝન મીન્સ ઓર્ગેનાઇઝેશનનો જે ગોલ છે
એ ઇઝીલી અચીવ થઈ શકે. ઓર્ગેનાઇઝેશનના ગોલને અચીવ કરવા માટે જે ડિસિઝન યુઝફુલ થાય છે તેને રેશનલ ડિસિઝન કહેવાય. તો આવતા વિડીયોમાં આપણે મેનેજમેન્ટ બાય ઓબ્જેક્ટિવ શું છે તે જોઈશું. થેન્ક યુ સ્ટુડન્ટ્સ.